हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज આપણે બનાવીશું હોળી માટે સ્પેશિયલ ધાણી દાળિયાના ચેવડાની રેસીપી। આપણે આ ચેવડામાં ઘણી બધી વસ્તુ ઉમેરી છે। તો હોળીના દિવસે ધાણી દાળિયા ખજૂર ખાવાનું ધાર્મિક રીતે મહત્વ છે, જેને ખાવાથી આ બદલાતી ઋતુમાં થતા રોગોથી બચી શકાય છે, ઠંડીથી જમા થયેલ કફને દૂર કરે છે। તો ચલો સુપર હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા એકદમ હેલ્ધી ટેસ્ટી ચેવડો બનાવવા માટે 100 ગ્રામ જુવારની દાળીને એક કડાઈમાં 1 થી 2 મિનિટ ધીમી આંચે શેકી લઈશું। આ રીતે શેકવાથી તેમાં થોડો ઘણો હવાનો ભાગ રહેલો હશે તો દૂર થઈ જશે અને ધાણી સરસ ક્રિસ્પી થઈ જશે। જો તમે માર્કેટમાંથી ધાણી લાવતા હોવ તો તેને બરાબર ચારણાથી ચાળીને તેને તડકે સૂકવીને જ ઉપયોગમાં લેવી, કારણ કે જુવારને નિમક કે રેતીમાં ફોડવામાં આવે છે એટલે તેમાં ઝીણો કચરો રહેલો હોય છે, એટલે તે ચાળવાથી દૂર થાય છે। જુવારની દાણી શેકાઈ ગઈ છે તો તેને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે તે જ વાસણમાં મકાઈની દાણીને પણ શેકી લઈશું। મકાઈની દાણી પર શેકાઈ ગઈ છે તો તેને પણ ટ્રાન્સફર કરી લઈશું। હવે મમરાને પણ શેકી લઈશું। મમરા આપણે પેકિંગમાં લઈ આવીએ છીએ પણ તેમાં પણ થોડો ભૂકો કે કચરો હોય છે, તો તેને પણ ચાળીને જ ઉપયોગમાં લેવા। તો મમરા પણ શેકાઈ ગયા છે તો તેને પણ ધાણી સાથે મિક્સ કરી દઈશું। હવે આપણે મખાણાને પણ શેકી લઈશું। મખાણાને શેકવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આમાં થોડો ઘણો ભેજ તો હોય જ છે, એટલે બધી વસ્તુ શેકીને જ લેવી, એટલે ચેવડો છે તે એકદમ ક્રિસ્પી થાય। મખાણા પણ શેકાઈ ગયા છે તો તેને પણ ધાણીમાં મિક્સ કરી દઈશું। હવે ચેવડાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે મેં અહીંયા 3 નંગ અડદના પાપડને શેકીને લીધા છે। હવે કડાઈમાં થોડું તેલ ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં પહેલા સિંગદાણા તળી લઈશું। મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ સિંગદાણાને તળવાના છીએ। આપણે બધી જ વસ્તુ તળવાની છે તે બધી જ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ તળવાની છે। સિંગદાણા તળાઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈશું। હવે દાળિયાની દાળને તળી લઈશું। દાળિયાની દાળ તળાશે તેમ તે ઉપર આવતી જશે, તો વધારે બ્રાઉન ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। દાળને પણ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તળીશું। દાળ પણ હવે તળાઈ ગઈ છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈશું। હવે ટોપરાની સ્લાઇસને તળી લઈશું। ચેવડામાં તળેલું ટોપરું ઉમેરશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે। ટોપરાને વધારે સમય તળાતા વાર નથી લાગતી। તેલમાં જેવું ટોપરું નાખશો કે તરત જ તળાઈ જશે, તો તેને પ્લેટમાં લઈ લઈએ। કાજુ બદામને પણ સ્લો ફ્લેમ ઉપર તળી લઈશું। હવે તળી લઈશું દ્રાક્ષ। દ્રાક્ષને તળાતા જરા પણ વાર નહીં લાગે। દ્રાક્ષ તેલમાં નાખશો કે તરત જ ફૂલી જશે, એટલે તરત જ તેને પ્લેટમાં લઈ લઈશું। હવે આપણે લીલા મરચાંને તળી લઈશું। લીલા મરચાંમાં પાણીનો ભાગ હોય છે, એટલે ધીરે ધીરે તળાશે એટલે તે મરચાં ક્રિસ્પી થઈ જશે। મરચાં થોડા ક્રિસ્પી થઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈશું। હવે લેશું મીઠા લીમડાના પાન। તો ચેવડામાં લીમડાના પાનનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। તો પાન ક્રિસ્પી થઈ ગયા છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈશું। બધી વસ્તુ સરસ રીતના તળાઈ ગઈ છે।
હવે કઢાઈમાં 4 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટેબલ સ્પૂન તલ અને 1 ટેબલ સ્પૂન વરિયાળી નાખીશું. તલ અને વરિયાળીને સાતળી લઈએ. તલ અને વરિયાળી સરસ રીતના સતળાઈ જાય એટલે તેમાં 5 ચમચી હિંગ અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું એટલે ચેવડાનો કલર સરસ આવશે. હળદરને તેલમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ત્યારબાદ ધાણી મખાણા મમરા બધું ઉમેરીને મિક્સ કરી દેશું. અહીંયા ધાણી મખાણા મમરાનું કોઈ ચોક્કસ માપ નથી. તમને જે વધારે ભાવતું હોય તે તમે વધારે ઉમેરી શકો છો અને ના ભાવતું હોય તેને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું. જુવારની દાળીમાં નિમક હોય છે એટલે જોઈને નિમક ઉમેરવું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને બધા મસાલા ઉમેરી દઈશું. સૌથી પહેલા તળેલી વસ્તુ છે તે ઉમેરી દઈશું. અને છેલ્લે આપણે પાપડ શેકીને તૈયાર રાખ્યા હતા તેના નાના ટુકડા કરીને ઉમેરીશું. પાપડ તમારે ના ઉમેરવા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ચેવડામાં ખાટો મીઠો સ્વાદ લઈ આવવા માટે 2 ચમચી દળેલી ખાંડ અને 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. ખટાશ, નિમક અને ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ ચણાના લોટની સેવ ઉમેરીશું. હવે બધી સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણો એકદમ હેલ્ધી ટેસ્ટી ચેવડો. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો હોળીના દિવસે ધાણી દાળિયા અને ખજૂર ખાવાનું ધાર્મિક રીતે મહત્વ છે. વસંત ઋતુમાં શિયાળો સમાપ્ત થાય છે અને ઉનાળાની શરૂઆત થાય છે એટલે ડબલ ઋતુ હોવાના કારણે વાતાવરણમાં બેક્ટેરિયાનું પ્રમાણ વધી જાય છે, જેને લીધે આપણને શરદી ખાંસી અને કફના લક્ષણો જોવા મળે છે. એટલે ધાણી દાળિયા ખજૂર ખાવાથી શરીરમાંથી કફ છૂટો પડે છે. અને હોળીના દિવસે સાંજે હોલિકા દહન કરવામાં આવે છે એટલે તેના લીધે પણ વાતાવરણમાં રહેલા બધા બેક્ટેરિયા નાશ પામે છે. તો તમે પણ હોળી પર આ રીતના જરૂર એક વખત ચેવડો બનાવવાની ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.